शन्नो मित्रः शं वरुणः शन्नो भवत्वर्यमा शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुरुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवतु तद्वक्तारमवतु अवतु माम् अवतु वक्तारम् ॐ शान्ति शान्ति शान्तिः ॐ सहनावतु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयम् नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः सर्ववेदान्तसिद्धान्त गोचरं तमगोचरम् गोविंदं परमानंदं सद्गुरुं प्रणतोस्म्यहम् ३६ श्लोक थी न जायते नो म्रियते न वर्धते न क्षीयते नो विकरोति नित्यः विलीयमानेऽपि वपुष्यमुष्मिन् न लीयते कुम्भ इवाम्बरं स्वयम् प्रकृति विकृति भिन्न शुद्ध बोध स्वभावः सदसदिदम् शेषं भासयन् निर्विशेषः विलसति परमात्मा जागृतादिष्वस्था स्वहमहमिति साक्षात् साक्षिरूपेण बुद्धेः नियमित मनसा मुं त्वं स्वमात्मानमात्मनि अहमिति साक्षाद् वित्ति बुद्धि प्रसादात् अहम् बुद्धिप्रसादात् जनिमरणतरङ्गा पार संसार सिन्धुम्
प्रतरभवकृतार्थो ब्रह्मरूपेण संस्थः तो आपणे आ श्लोक चालतो तो शुं कह्युं के न ज आत्मानु त्वमेव अर्थम सहा त्वम पदने वात चालती थी न जायते न म्रियते न वर्धते आत्मानो जन्म नथी मृत्यु नथी एमां छ छ विकार नथी ए कह्युं जे छ विकार छे ए आत्मामां नथी न क्षीयते न विकरोति केम कारण के नित्य छे विलियमानेपि अमुष्मिन वपुषी न लीयते कुंभ इव अंबरम स्वयं तो कहे छे ज्यारे आ शरीर नो नाश थाय त्यारे पण आत्मानो नाश नथी थतो कई रीते जेवी रीते ज्यारे घड़ानो नाश थाय त्यारे आकाशनो जेम नाश थतो नथी ए रीते बताव्यो के देह अने आत्मा ए बन्ने वस्तु भिन्न कई रीते छे अने ज्यारे एकनो नाश थाय त्यारे बीजानो नाश नथी थतो टूंकमां एक नाशवान छे अने बीजू अविनाशी छे ए बताव्यो पछी फरीथी ए कहे छे प्रकृति विकृति भिन्न शुद्ध बोध स्वभाव कारण के प्रकृति में विकार छे अनित्यता छे आ बधु छे जेरे आत्मा में नहीं तो आत्मा प्रकृति एटले के बधानु कारण अने एनु कार्य एटले के विकृति आ समग्र जगत सांख्य प्रमाणे प्रकृति अने विकृति नो खेल छे कारण अने कार्य समग्र जगत प्रकृति माथी बनेलू छे अने एनाथी आत्मा भिन्न छे प्रकृति विकृति भिन्न शुद्ध बोध स्वभाव ए केवो छे शुद्ध बोध एटले के ज्ञान स्वरूप छे सद असत इदम अशेषम भासयन पाछो आत्मा शुं करे छे आ समग्र जगत जेमां सत अने असत सत एटले अरे असत एटले आकाश अने वायु अने सत एटले अग्नि पृथ्वी अने जल ए असतमां सतमां लीधा અને અસત એટલે નિર્વિકાર જે આકાશ અને વાયુ જે દેખાતા નથી ટૂંકમાં આટલાને અસતમાં લીધા અને સતમાં જે દેખાય છે મૂર્ત એનાથી અલગ અને એને પ્રકાશિત કરનાર નિર્વિશેષ આવા નિર્વિશેષ રહી અને પરમાત્મા સમગ્ર સત અને અસતના સંઘાતથી બનેલું જે જગત છે એને પ્રકાશિત કરે છે કઈ રીતે પ્રકાશિત કરે છે તો સમગ્ર જગતમાં રહેલું છે પણ એ છે ક્યાં સ્વ અહમ ઇતિ સ્વમ અહીં આત્મામાં જ અહમ ઇતિ સાક્ષાત સાક્ષી રૂપેણ બુદ્ધે બુદ્ધે સાક્ષી રૂપેણ વિલસતી બુદ્ધિના સાક્ષી રૂપે રહેલા છે એટલે જે સમગ્ર જગતને પ્રકાશિત કરે છે એ બોધ સ્વભાવ બોધ સ્વરૂપ આત્મા શું છે ખરેખર સાક્ષી છે સાક્ષી રૂપે અહીં જ રહેલા છે ખરેખર એના સ્વભાવમાં સાક્ષીપણું પણ નથી એનો પણ છેલ્લે નિષેધ થઈ જાય છે પણ ટૂંકમાં રહેલા છે અહીં અહીં એટલે સાક્ષાત યત સાક્ષાત અપરોક્ષાત બ્રહ્મ બ્રહ્મ કેવું છે સાક્ષાત પ્રકાશ પ્રકાશતી સાક્ષાત એટલે કોઈ પણ અંતર વગર કોઈ પણ મદદ વગર કોઈ પણ આલંબન વગર જેને જાણવા માટે કોઈ પણ પ્રકારનું અંતર જ નથી એટલા નજીકથી આત્મા નજીક શબ્દ પણ ત્યાં લાગુ નથી પડતો એવી રીતે આત્મા પ્રકાશી રહ્યો છે તો એને જાણવા માટે શું કરવું તો કે જાણવા મને એક ઉપાય બતાવ્યો નિયમિત મનસા મનને નિયમનમાં રાખીને મન આમ તો જાણવાનો સાધન છે પણ જ્યાં સુધી એ બહિર્મુખ હોય મન જ્યાં સુધી બહિર્મુખ હોય ત્યાં સુધી આત્માનું જ્ઞાન ન થાય કારણ કે મન એક સમયે એક જ વસ્તુ કરી શકે કાં ક્યાં તો એ બહાર તરફ મંડાયેલું હોય કંઈક ખોજ કરી રહ્યું હોય કંઈક ફાફા મારી રહ્યું હોય અથવા તો પોતાનાથી તૃપ્ત હોય આ બેમાંથી એક વસ્તુ શક્ય છે કાં તો પોતે તૃપ્ત હોય કાં તૃપ્ત હોય તૃપ્ત હોય તો પોતાનાથી તૃપ્ત હોય કાં બહારની વસ્તુથી તૃપ્ત હોય પણ બહારની વસ્તુથી તૃપ્ત હોય એ લાંબુ ના ટકે એ જતું રહેવાનું છે એટલે પાછા તૃપ્તિ માટે પ્રયત્નો ચાલુ એટલે મનને કઈ રીતે સમજાવવાનું છે નિયમિત મનસા એટલે કઈ રીતે સમજવાનું કે એને સાચી સમજણ આપીને કે બહાર જે પાપા મારીએ છીએ ત્યાં છે જ નહીં જે તું શોધે છે એ તું પોતે છે
આ સમજણથી અહીંયા શું લખે છે, પંચ બ્યહ કોષે બ્યહ વ્યહ. પેલા આપણે શ્લોકનો અર્થ સમજી લઈએ. નિયમિત મનસા અમુમ ત્વમ સ્વમ આત્માનમ આત્મની અયમ અહમિતિ સાક્ષાત વિદ્ધિ બુદ્ધિ પ્રસાદાત. બુદ્ધિને પ્રસાદથી, જ્યારે બુદ્ધિમાં એક દ્રઢ સમજ જન્મે, બુદ્ધિમાં રુદા મનીષા મનસા અભિક્લુપ્ત. કઠોપનિષદમાં કહે છે કે જ્યારે બુદ્ધિને યોગ્ય સમજ જન્મે ત્યારે એ બુદ્ધિ મનનું નિયંત્રણ કરવા માટે સમર્થ થાય. જ્યાં સુધી બુદ્ધિમાં યોગ્ય સમજ નથી જન્મતી, યોગ્ય સંકલ્પ નથી ઉઠતો, યોગ્ય એક નિર્ણય થઈ જાય બુદ્ધિમાં, આવી બુદ્ધિ જ્યારે થાય એ બુદ્ધિ મનને કંટ્રોલ કરશે. રુદા મનીષા, રુદા મનીષા, મનીષા એટલે ત્યાં બુદ્ધિ અર્થ કરે છે કે આવી બુદ્ધિ વડે મનને, મન નિયંત્રણમાં આવે, અને એ નિયંત્રણ પ્રેમનું હોય, એમાં પછી બળજબરી નથી રહેલી હોતી, સાચી સમજમાંથી જન્મેલું એ હોય છે. એટલે બુદ્ધિ પ્રસાદાત, એટલા માટે અહીં લખ્યું કે આવો બુદ્ધિનો પ્રસાદ પ્રાપ્ત થવો જોઈએ. બુદ્ધિનો પ્રસાદ એટલે આ કે જ્યારે એનામાં યોગ્ય અધ્યવસાય જન્મે, જેમ ભગવાન કહે છે ને, વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકા ઇહ કુરુનંદન. બુદ્ધિમાં એવો વ્યવસાય, નિર્ણય, યોગ્ય નિર્ણય જન્મી ચૂક્યો છે કે આત્મા એક એવ સત્યમ તદ અન્ય સર્વમ મિથ્યા. આવું એને સમજ પછી મિથ્યામાં એનું રખડવાનું બંધ થાય, મિથ્યા પ્રત્યેથી આશા છૂટી જાય. અને આશા ના હોય તો નિરાશા પણ ના હોય. ટૂંકમાં આ બધું ત્યારે જ બંધ થાય. એટલે કે છે બુદ્ધિ પ્રસાદાત સાક્ષાત અહ આત્મની, ના સ્વમ આત્માનમ આત્મની. આત્માને આત્મામાં જાણવાનો છે. આત્માને આત્મામાં કેવી રીતે જાણી શકાય? આત્માને આત્મામાં એટલે આત્માને મન વડે. આવી બુદ્ધિમાં આત્માને આત્મામાં જાણવાનો છે એટલે મનનો જ્યારે સહકાર પ્રાપ્ત થાય ત્યારે મન બહાર જતું બંધ થઈ જાય, મનની બહિર્મુખ પ્રવૃત્તિ બધી બંધ થઈ જાય, પછી એ મન મન નથી રહેતું, એ આત્મા જ બની જાય છે. મનમાંથી અધ્યારોપ કરનારી વૃત્તિ બધી જતી રહે, જીવ સૃષ્ટિનો અભાવ થઈ જાય. ઈશ્વર સૃષ્ટિનો વિરોધ નથી, જીવ સૃષ્ટિનો વાંધો છે. જીવ સૃષ્ટિ એટલે અજ્ઞાનમાંથી જન્મેલા બધા અધ્યારોપ, જે ભેદ કરનારી વસ્તુ છે એ વસ્તુ જતી રહે. પછી ઈશ્વરની જે આ સૃષ્ટિ છે એનો કોઈ વિરોધ નથી. એટલે ભગવાને કહ્યું ને ભાગવતમાં એકાદશ સ્કંદમાં કે સાચું જ્ઞાન કે સાચો મારો ભાગવત કોણ, સાચો ભાગવત કોણ છે? તો કે જે જગતમાં બધે જ મારા દર્શન કરે છે, બધે જ. એટલે માત્ર કૃષ્ણમાં નહીં, કૃષ્ણ તો એ બધાનો પ્રતિનિધિ છે, અથવા તો એને એક મૂર્તિ છે, પણ ખરેખર પરમાત્મા ક્યાં છે? બધે જ, બધામાં જ એ પરમાત્મા રહેલા છે. આવી જયારે સમજ પડે, એટલે કે છે આત્મની, એટલે આવું જયારે ખ્યાલ આવે ત્યારે જ મનની બધી બહિર્મુખ પ્રવૃત્તિ એની જાતે બંધ થઈ જાય, અધ્યારોપ કરતું બંધ થઈ જાય. ત્યારે જની મરણ તરંગ તરંગા પાર, એટલે ગુરુ અહીંયા શિષ્યને કહી રહ્યા છે કે આવા મનને આવું બનાવીને, અંતર્મુખ બનાવીને, બુદ્ધિના પ્રસાદ વડે આ જન્મ મરણ વાળો જે સંસાર છે એને તું પાર કરી જા. પ્રકર્ષેણ તર પ્રતર ભવ, અને પછી શું છે, કૃતાર્થ બની જા. કૃતાર્થ એટલે જેણે કૃતમ કૃત્યમ યેન સહ, જેણે જે બધું કરવાનું છે એ બધું કરી લીધું, એટલે હવે એને કંઈ બાકી નથી રહ્યું, આત્મામાં જ તૃપ્તિ છે. બ્રહ્મરૂપેણ, આવું ક્યારે થાય? આવું કૃતા, આવી કૃતાર્થતા ત્યારે જ આવે જ્યારે બ્રહ્મરૂપે આપણે બ્રહ્મમાં જ આપણે સ્થિત થઈએ. ત્યાં સુધી ના આવે, ત્યાં સુધી આવે જ નહીં. બ્રહ્મરૂપેણ સંસ્થ, આ છાંદોગ્ય ઉપનિષદનું વાક્ય છે. એટલા માટે અહીંયા બ્રહ્મ સંસ્થ અમૃતત્વ મેતિ, આવું છાંદોગ્ય ઉપનિષદનું વાક્ય છે, એના ઉપર આ શ્લોકની રચના છે. બ્રહ્મ સંસ્થ અમૃતત્વ એતિ, ત્યાં આવું વાક્ય આવે છે કે જે બ્રહ્મમાં સ્થિત થઈ જાય છે, બ્રહ્મમાં સ્થિત છીએ, હું બ્રહ્મથી વિખૂટો નથી, હું બ્રહ્મ સ્વરૂપ જ છું,
હું બ્રહ્મથી અલગ નથી, આ હું નામની હસ્તી બ્રહ્મથી અલગ નથી એમ ને, એનો અર્થ એવો થાય હું નામની જે હસ્તી છે એ કોઈ જીવ નથી, કોઈ મર્યાદિત વ્યક્તિ નથી, એ બ્રહ્મ જ છે. આવી સમજ એટલે બ્રહ્મ સંસ્થા, અને એટલે જ અમૃતત્વ, એટલે જ અમૃતત્વ. નાન્ય પંતઃ વિમુક્તે વિમુક્તે અયનાય, આ સિવાય મુક્તિનો કોઈ માર્ગ નથી. કોના સિવાય? આ જાણવા સિવાય. એના પહેલા ભક્તિ ને બધું શું, એના પહેલા અથવા એ જ બ્રહ્મને આપણે આમ એક સ્વરૂપ આપીએ, એ જ બ્રહ્મને એક સ્વરૂપ, અને એ સ્વરૂપ પ્રત્યે આવો પ્રેમ, એટલા માટે એને આટલું સુંદર પ્રેમ. એટલે મનને નિયમન, મનને કંટ્રોલ કરવાનો ભક્તિ બહુ સુંદર ઉપાય છે. બહુ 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 સરળતાથી કષ્ટ વગર, યોગ માર્ગમાં કષ્ટ છે પણ આ માર્ગમાં કષ્ટ એટલામાં નથી, એટલા માટે નથી કે ઈશ્વર એટલા સુંદર છે. એટલે પ્રેમથી તમારું મન એમાં જતું રહે, એની લીલા, એટલા માટે જ બધું એની લીલાનું ને બધાનું વર્ણન છે, જેથી કરીને મન ને બહિર્મુખ અંતર્મુખ બનાવવામાં કોઈ કષ્ટ જ ના પડે. મનને ત્યાં ગમે જવું, અને જ્યાં જવાનું ગમે છે એ બ્રહ્મનું સ્વરૂપ છે. અહીંયા જવાનું ગમતું હોય પણ આ અનિત્ય છે, આ મિથ્યા છે, તો અહીં જશે તો કામનું નથી, પણ એવું સ્વરૂપ આપે છે પરમાત્માનું, એવા એના ચરિત્ર, એવી એની લીલા કે જેનું સ્વરૂપ છે એ મારાથી અલગ નથી. પણ એકવાર એમાં મન જતું રહ્યું પછી આ જ્ઞાન થઈ જાય. એટલે અહીં બસ અહીં આ રીતે બ્રહ્મ સંસ્થ બનીએ તો શું પ્રાપ્ત થાય કે અમૃતત્વ પ્રાપ્ત. અમૃતત્વ એટલે આનંદ, બીજું કશું નહીં. જે આનંદ ની કોઈ મર્યાદા નથી, જે આનંદ ની કોઈ મર્યાદા જ નથી, એ અમૃતત્વ પ્રાપ્ત થાય. પ્રાપ્ત ના થાય, જ્ઞાન થાય કે એ હું છું. આપણે ગયા વખતે આ શરૂ કરેલું ત્વમ આત્મની નિયમ પછી અહીં ટીકાકાર લખે છે, ત્વમ આત્મની નિયમિત મનસા. નિયમિત મનસાનો અર્થ કરે છે પંચેભ્યઃ કોષેભ્યઃ વ્યાવર્તિતમ. મનને આ પાંચ કોષમાંથી નિવૃત્ત કરવાનું છે, કે આ પાંચે પાંચ કોષમાં આપણી અહમ બુદ્ધિ થઈ ગયેલી છે. હું આ છું, અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય, ટૂંકમાં આ બધા કોષમાં, આ બધા સ્તરમાં, ઉપાધિના આ બધા સ્તરમાં અહમ બુદ્ધિ રહેલી છે. એટલે ધીમે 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 બતાવવાનું છે કે આ એકે હું નથી, અને આ મારું નથી, આ હું નથી અને આ મારું પણ નથી. અને આ જગત પણ, આ શરીર જેની જેની સાથે સંકળાયેલું છે એ પણ હું નથી ને મારા નથી. મારા નથી એટલે આજ જ્યારે હું ના હોઉં તો આનો જેની સાથે સંબંધ છે મારા કેવી રીતે, કે આજ જ્યારે હું નથી, આ શરીર જ હું જ્યારે નથી, ત્યારે આ શરીરનો જેની સાથે સંબંધ હોય એ કેવી રીતે આપણું કહેવાય. ટૂંકમાં પહેલા તો અહીંથી અહમ બુદ્ધિમાંથી વ્યાવૃત્ત થઈએ એટલે આ બીજી બધી વસ્તુઓનો પણ ખ્યાલ આવતો જાય. પરમાત્માની એવ, આમાંથી મનને નિવૃત્ત કરીને, તો સાચું શું છે એટલે ત્યાં તૈતરીય ઉપનિષદમાં બહુ બહુ સિસ્ટમેટિકલી આ અન્નમય નથી, પ્રાણમય નથી, વિજ્ઞાનમય નથી, ઇવન ત્યાં આનંદમયનો અર્થ પછી બ્રહ્મ જ કરે છે. એટલે કે તો પછી કોણ છું, ત્યાં પ્રશ્ન થયો તો પછી હું કઈ છું જ નહીં, તો કે ના, એનાથી આગળ છે. આ બધાનો નિષેધ કરતા જાઓ, નિષેધ કરતા જાઓ. જેમ વાત કરીને આપણા કથાકાર કે પેલા એક સ્ત્રીના, ગામડાની સ્ત્રીના લગ્ન થયા હોય પણ પછી એની મિત્રો બધી લગ્નમાં આવી નહોતી, એટલે પછી જયારે પાછા વળે, પાછા બોલાવે ત્યારે બધા બેઠા છે ને જમવા બોલાવે, મને બહુ ખબર નથી, પણ દીકરીને પાછા લેવા જાય, પાછી બોલાવે ત્યારે એનો હસબન્ડ એને લેવા આવે, ત્યારે એના મિત્રો સાથે આવ્યો હોય. લગ્નમાં તો બની ઠની નામ બેઠો હોય તો ખબર પડે કોણ છે ભાઈ, આમાં તો પૂછવું ના પડે, કોઈ વરરાજા દેખાય જ આવે. પણ પાછો જયારે એને લેવા આવે ત્યારે એને મિત્ર બધી, જે ફ્રેન્ડ્સ હતી બહેનપણી હોય, એ બધી કોઈ લગ્નમાં આવી નહોતી, એટલે ખબર ના પડે કે આમાં એનો વર કોણ છે, અને આ શરમાણ છે એટલે બતાવી ના શકે. જો પેલા એટલે શું કે છે કે પેલી એની બધી ફ્રેન્ડ બહેનપણી પૂછે છે, પેલા તો કે ના, એ ચશ્મા વાળો નહીં, એ ચશ્મા વાળો નહીં, તો કે પેલો લાંબો, તો કે ના, એ નહીં.
તો કે પેલો ટૂંકો નીચો છે, ઠીંગણો છે, તો કે એ નહીં. પેલું પિંક શર્ટ પહેર્યું છે, તો કે નહીં એ નહીં. 10 જણા આવ્યા હતા એમ, આમ કરતા કરતા બ્લુ શર્ટ નહીં, પીળું શર્ટ નહીં, કાળું શર્ટ નહીં, એમ કે ઊંચો નહીં, નીચો નહીં, જાડો નહીં, પાતળો, આ બધાને દૂર કર્યા. પછી કોણ રહ્યો? એક જ રહ્યો. એટલે પછી કોઈ બોલતી નથી, હા, બીજા નવ ને ના, આ બધાને કે ના, એ નહીં. પૂછે આપેલો? તો કે ના. હા, તો કે ના. પેલા? તો કે ના. પછી જે સાચા આવ્યા, એક જ રહ્યા. એમાં કેવું નથી પડતું, કેવું જ નથી પડતું. આમ આમ કર્યું, એવું ના કરવું પડે, એક જ રહ્યા. એમ અહીં પણ પંચેભ્ય કોષેભ્ય વ્યાવર્તિતમ, આજે આ બધાનો નિષેધ, અને નિષેધ કહેવાય, નિષેધ થઈ ગયો પાંચે પાંચનો. પરમાત્માની એવ, પછી જે રહે છે એના વિશે સાંભળવાનું, ટૂંકમાં એનું જ્ઞાન, એનું જ્ઞાન, આ બધું પહેલા સાંભળવું પડે. શ્રવણ મનન નિધિધ્યાસ નહીં, શ્રવણ દ્વારા, મનન દ્વારા જે સાંભળ્યું એના ઉપર વિચાર, અને એનો સતત અભ્યાસ કે હું છું, અનાત્મા હું નથી, આ પાંચે પાંચ કોષ હું નથી, હું આત્મા છું, એવું સતત નિધિધ્યાસન થી ધીરે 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 મન કેળવાય. મનને કેળવતા વાર લાગે, પણ આ બરોબર ટ્રેનિંગ માંથી, પ્રેમની, પ્રેમથી આ બધું કરવાનું, ઉત્સાહથી, લગનથી. આ ક્યાં મારે પાછું કરવાનું આવ્યું એવું નહીં, પ્રેમથી આ બધું એ કરે લાંબા સમય સુધી, ત્યારે મન એની જાતે સ્થાપિત થાય. અને નિયમિત મનસા, આ પ્રમાણે જ્યારે મન તૈયાર થાય ત્યારે, એટલે મનને નિયમ, એના માટે કઠોપનિષદમાં કહ્યું, મનસા એવ ઇદમ આપતવ્યમ ઇતિ શ્રુતે. હે, મનથી જ આત્માને પ્રાપ્ત કરવાના છે. મનથી પ્રાપ્ત કરવાના છે એટલે મનથી પેલા બધું વિચાર કરવાનો, કારણ કે આત્મા અનાત્મા જાણે કે ભેગા થઈ ગયા છે, એટલે વિવેક કરવા માટે બુદ્ધિ તો વાપરવી પડે. પણ એ થઈ જાય પછી એની જાતે મન આ બધી અનાત્મા પદાર્થોથી નિવૃત્ત થઈ જાય. મન બધું સમજી ગયું છે એટલે મનને હવે જાજુ વિચારવાની જરૂર નથી પડતી, બસ પછી જણાઈ ગયો આત્મા. એટલે એ દ્રષ્ટિએ કહ્યું કે મનસા ઇદમ આપતવ્ય, મનસા એવ ઇદમ આપતવ્યમ, મન વડે જ જાણવાનું છે. પણ કેવા મન વડે? સૂક્ષ્મ થયેલા, સંસ્કૃત થયેલા, તીક્ષ્ણ બનેલા, જેનામાં વેદાંતના, ટૂંકમાં આ વિદ્યાના, ભક્તિના, વેદાંત, આ બધા જ્ઞાન છે, આ બધું સંસ્કાર છે, સાથે સૂક્ષ્મ બનાવ્યું છે, અગ્ર બનાવ્યું છે, એવું મન પછી જતું રહે. જતું રહે એટલે વિરોધ કરતું બંધ થાય, અધ્યારોપ કરતું બંધ થાય, અને એ વ્યવસ્થિત રીતે શાસ્ત્રોની લાઈન ઉપર જ ચાલે. કે છે ને રામચંદ્રજી, સીધી લીટીએ જ ચાલનાર, કશું ટેરા ટાંગ વાળા ને પેલા બીજા જેવું નહીં, સીધી લાઈન ઉપર જ ચાલે. એમ આ મન પણ પછી શાસ્ત્ર પ્રમાણે જ વિચારે. એવું નહીં કે મારે આ શાસ્ત્ર પ્રમાણે છે, પેલું એવું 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 મનને યાદ પણ ન કરાવડાવવું પડે. એની જાતે મન એકમ એવ દ્વિતીયમ, એના આ સત્ય મનમાં એટલું દ્રઢ થઈ ગયું હોય કે સતત એની સાથે રહે, વ્યવહાર કરતા પણ, કંઈ પણ એ કરતો હોય, ત્યારે વ્યક્તિ કરતું હોય, બસ ત્યારે એ વસ્તુ સહજ બને. આવું મન બનવું જોઈએ એ વસ્તુ કહેવામાં આવે છે. આવું મન થવું જોઈએ, એ મન ખરી પડે, એ મન વિરોધ ના કરે. અને એ મન તો જરૂરી છે, એ મન તો જરૂરી છે. બુદ્ધિ પ્રસાદા, આપણે જો કે આ બધું થઈ ગયું નહીં, અસંભાવના, સંશય ભાવના, બુદ્ધિનો પ્રસાદ એટલે શું? બુદ્ધિનો પ્રસાદનો અર્થ શું કર્યો? જેના મનમાં અસંભાવના જતી રહી છે. આ ત્રણ દોષ છે. કયા ત્રણ દોષ છે બુદ્ધિમાં? અસંભાવના, સંશય ભાવના, વિપરીત ભાવના રૂપ દોષ નાશેન. આ ત્રણ બુદ્ધિમાં દોષ છે. કયા દોષ? અસંભાવના. અસંભાવ માને જ નહીં, આ શક્ય નથી, આ બધું સત્ય હોય એ શક્ય જ નથી. તો આવું બુદ્ધિમાં જ્યાં સુધી આવી પ્રકારના થયા કરતું હોય એને, તો એનું શું થાય? એને અમે જલ્દી પ્રવેશ જ ના મળે. અસંભાવના, એને સતત વિરોધ થયા જ કરે. તો એ વિરોધ જ્યાં સુધી હોય ત્યાં સુધી આમાં પ્રગતિ નથી. તો અસંભાવના જતી,
આના માટે એટલા માટે જ કહ્યું છે શ્રદ્ધાવાન લભતે જ્ઞાન. પણ એટલી શ્રદ્ધા ને સાથે થોડો શાસ્ત્રમાં તર્ક પણ આપે, બધું તર્ક ને બધું આપેલું હોય, એ બધું હોય, પણ જ્યાં સુધી સંશય જ કર્યા કરે તો શું થાય? એટલે કે જે સંશય ભાવના, સંશય પણ દોષ છે. ભગવાને કહ્યું ને સંશય આત્મા વિનશ્ય. સત્ય માટે શ્રુતિ જ પ્રમાણ છે. હવે એ શ્રુતિને જ માનવા તૈયાર નથી, કોઈ જોઈ શકે એમ છે જ નહીં. સાચું શું છે જાતે તો આપણે આપણા બુદ્ધિથી એ સત્ય ઉપર આપણે આવી શકીએ એમ જ નથી. પણ શ્રુતિ કહે છે એ સાચું કોણે કીધું? આવો જ જેને સંશય રહ્યા કરતો હોય તો આખી જિંદગી એ સંશયમાં જતી રહેશે, આખી જિંદગી એમાં જતી રહેવાની. કારણ કે બુદ્ધિ એની જાતે એક ને એક બે એમ આત્મા ઉપર આવી નહીં શકે. એને શ્રુતિનો આધાર, શાસ્ત્રનો આધાર લેવો જ પડે. પણ એ શ્રદ્ધા મૂકવા જે તૈયાર ના હોય તો જરાક મુશ્કેલ છે. એટલે કે છે અસંશય ભાવના બુદ્ધિમાં દોષ છે, એ પણ જતી રહી હોય. વિપરીત ભાવના, વિપરીત ભાવના એટલે સાંભળવા છતાં પણ વિપરીત ભાવના જે જેનો અભ્યાસ થઈ ગયો છે, ખોટો અભ્યાસે થઈ ગયો હોય, થઈ જાય. અનાદિકાળના ખોટા સંસ્કાર છે, કહ્યું ને આપણે કેટલી યોનિઓમાંથી પસાર થયા છે અને જન્મો જન્મથી જુદા જુદા શરીરોને આત્મા કહેતા આવ્યા છે, જુદા જુદા ઉપાધિઓને આત્મા કહેતા આવ્યા છે. એટલે એના સંસ્કાર બહુ દ્રઢ છે, અત્યંત દ્રઢ છે. એટલે એને શિથિલ કરવા પડે. એ વિપરીત ભાવના પણ જ્યાં સુધી હોય, અનાત્માને આત્મા માનવાની જે બુદ્ધિ થઈ ગઈ છે, એ પણ દોષ જ છે. પણ એને કેના વડે દૂર કરવાની છે? એટલે આના માટેના ત્રણ ઉપાય છે. જો અસંભાવના માટે કયો ઉપાય છે? તો કે શ્રવણ. આ બધું સાચું કેવી રીતે હોય? તો કે શ્રવણ કરો એટલે ખબર પડશે. લાંબા સમય સુધી શાસ્ત્રનું શ્રવણ કરો, કોઈ ગુરુ પાસે બેસી અને શ્રવણ કરો તો કયા દોષમાંથી મુક્ત થવાશે? અસંભાવ. આ કેવી રીતે બધું સાચું હોય? સાંભળ બરોબર. અચ્છા, પણ હું કેવી રીતે બ્રહ્મ હોઈ શકું? મને સમજ નથી પડતી, હું આટલો મર્યાદિત, મારો તો આટલો વ્યાપ ક્યાંય વ્યાપ જ નથી, કેવી રીતે બ્રહ્મ હોય છે? આવા જે સંશયો છે એનો દૂર કરવાનો ઉપાય શું? તો કે મનન. શાસ્ત્રના વાક્ય વિશે સાંભળો, ગુરુ પાસે બેસી અને એના ઉપર મનન કરો. જે બધી તર્ક ક્લાસમાં બતાવતા હોય, જે રીતે આખું ગુરુ બતાવ, એના ઉપર ઘરે જઈને પણ વિચાર, રીતસરનું એની સાથે બેસીને વિચાર કરીએ, આ મનન કહેવાય. જે લાઇન ઓફ થિંકિંગ આપણને આપી હોય એ લાઇન ઉપર જ આપણે આગળ વધીએ અને સતત વિચારીએ. આજે બધું સાંભળ્યું એને લખીએ, એના ઉપર વિચાર કરીએ, દોહરાવીએ, તો ધીમે ધીમે સંશયમાંથી મુક્ત થઈ શકીએ. બીજો નિધિધ્યાસ, એટલે ત્રણ દોષ છે ને, એટલે એના ત્રણ ઉપાય. અસંભાવના માટે શ્રવણ, સંશય ભાવના માટે મનન અને વિપરીત ભાવના માટે નિધિધ્યાસન. વિપરીત ભાવના, હું દેહ જ છું. લાખ વાર સાંભળ્યું કે હું દેહ નથી, મનો બુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ, હું આ નથી, તો આ થઈ જ જાય છે. તો બેસો, ધ્યાન કરો. આ ધ્યાન એટલે તમારે ઊંઘી નહીં જવાનું, પણ રીતસરનો વિચાર અંદર. આ ધ્યાન એટલે આવો વિચાર કરવાનો, હું કેવી રીતે દેહ નથી, એ વિચાર. ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રમ ઇતિ અભિધેયત. ભગવાન કહે છે આ શરીર કૌંતેય, આ શરીર ક્ષેત્ર છે, મારા જ્ઞાનનો વિષય છે, એ હું ના હોઈ શકું એમ. એટલે નિધિધ્યાસનથી જે બધી ખોટી ટેવ પડી ગઈ છે એ બધી એમાં જાય. રીતસરનો એક કલાક વ્યાયામ, એક કલાકનો ઇન્ટરનલ વ્યાયામ, પોતાની સાથેની મુલાકાત. એટલે જ કહે છે ને સાત મોટી એક્સરસાઇઝ કરવી પડે. હા, અંદર હું આ નથી, હું પેલું નથી, હું સર્વવ્યાપી છું, હું સર્વાત્મા છું, આ એક શરીરનો આત્મા નથી. જેવો કીડીમાં આત્મા છે ને, જેને કીડી અહમ કહે છે, એ જ હું અહમ છું. એટલે હું ક્યાં રહેલો છું? માત્ર અહીં નહીં, કીડીમાં પણ છું, વૃક્ષમાં પણ છું, આકાશમાં પણ છું. અહમ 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 જ્યાં બધે સ્ફૂરી રહ્યું છે, અહીં પણ છે. અહીં સ્ફૂરતું નથી પણ છે ખરું, અહીંયા સૂક્ષ્મ શરીર એટલે સ્ફૂરતું નથી,
પણ અહીં પણ અમારો વિસ્તાર છે, અમારો વ્યાપ છે. તું બેસીને વિચારવાનું રીતસરનો પોતાની સાથે. આ બધો બુદ્ધિનો પ્રસાદ હોય, બુદ્ધિ સહકાર આપે તો આ થાય. બુદ્ધિનો સહકાર જોઈએ એટલે અહીંયા કહ્યું કે બુદ્ધિ પ્રસાદથી મન આપણા હાથમાં આવે, મનનો સહકાર પ્રાપ્ત. અને આ સહિયારો પ્રયત્ન આપણે કહે છે ને, ઘરના બધા ભેગા થાય કે સંસ્થાના બધા ભેગા થાય, એમાં ઉપાધિના બધા જ ઘટકો ભેગા થાય. પહેલા બુદ્ધિ, પછી એને કારણે મન, એને કારણે ઇન્દ્રિયો, આ એક પછી એક આગલું સૂક્ષ્મ સ્તર એના પછીના સ્થૂળ સ્તરને કાબુમાં લાવે. કાબુમાં લાવે એટલે લાકડીથી નહીં, ચાબુકથી નહીં, પણ એની યોગ્ય સમજથી. બુદ્ધિ મનને સહકાર મેળવી શકે, બુદ્ધિ મનનો સહકાર મેળવી શકે, મન ઇન્દ્રિયોનો સહકાર. હવે ઇન્દ્રિયોને છટપટ બંધ થઈ જાય, ઇન્દ્રિયોને ઉભો થઈને બહાર જઈ આવું, પાણી પી આવું, એવું થાય ને, ભણતા ભણતા 50 વાર એને બહાર જવું હોય, મમરા સેવ મમરા ખાવા જાય, પાણી પીવા જાય, ફોન કરવા જાય, મોબાઈલ મળવા જાય, બધું વખત જન કામ મન થાય તો પછી આવું કરીશ તો પછી નહીં આવડે, અને નહીં તો હવે ટાઈમ ખૂટી પડશે એટલે બેસી રહે, ભલે નથી સેવ મમરા હમણાં ખાવા. આવું ઇન્દ્રિયોને અને આમ જોવાનું નથી, આમ જોવા ક્યાંય જોવાનું નથી, શાંતિ રાખ, બોલવાનું નથી. મને બોલાવ કે છે, હા આપણને કહી દે, બોલાવતા નહીં હજુ મને, વાતે વાતે મમ્મી કામ સોંપે છે ને પછી મારાથી થતું નહીં, બોલાવીશ જ નહીં તું મને, કોઈ મિત્રોને એ વખતે તું કોઈને બોલાવીશ નહીં, માસીને મામાને કાકાને કાકીને કોઈને બોલાવતી નહીં, બધાને જમવાનું કહેશ પછી મારો સમય બગડે તો. એટલે તરત જ ઇન્દ્રિયોને પણ આડાવડે જવાની એની જાતે છૂટ ના મળે આવું થાય, અને એને કારણે શરીર પણ નિયમ આ એક સરખું થઈ ગયું તો આપોઆપ બધા મેઇન સરખું થઈ જવું જોઈએ. એટલે કે છે વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકા, આ બુદ્ધિ બહુ અગત્યની છે. બુદ્ધિમાં સમજ જન્મી તો ધીરે ધીરે બધા સીધા થઈ જવાના, બધા સીધા થઈ જવાના, બધા એટલે મન ઇન્દ્રિયો અને આપણું શરીર આપોઆપ સ્વસ્થ માણસ થઈ જાય, આપોઆપ એને આ બધું કરવાની શક્તિ પણ પ્રાપ્ત થાય. જે ઇન્દ્રિયો વાતે વાતે એમ કે મને આ દુખે છે, પેલું દુખે છે, ફલાણું થાય છે, ઢીગડું, એની જાતે બધું તમે જોજો. અને ધારો કે પણ એનામાં શક્તિ ના હોય તો પણ એક આંતરિક શક્તિ પ્રાપ્ત થાય, આંતરિક શક્તિ મળી જાય, બીકોઝ મેઇન શક્તિનો સંચાર થઈ ગયો છે, જનરેટર કામ કરતું થઈ ગયું છે બુદ્ધિ. એટલે બુદ્ધિ પ્રસાદાત, બુદ્ધિનો પ્રસાદ, બુદ્ધિની યોગ્ય સમજ બહુ અગત્ય. એટલે અહીંયા એ લખ્યું, બસ આ થશે જ્ઞાન પ્રસાદેન વિશુદ્ધ સત્વ. એટલે એક મુંડકમાં પણ આ વાક્ય આવે છે, જ્ઞાન પ્રસાદેન વિશુદ્ધ સત્વ તતસ્તુતમ પશ્યતે નિષ્કલમ ધ્યાયમાન. જ્ઞાનના પ્રસાદથી એટલે બુદ્ધિના પ્રસાદથી વિચાર કરતો કરતો નિષ્કળ આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરે. નિષ્કળ કલા રહિતના આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે ધ્યાયમાન સતત વિચાર કરવો પડે. સજાતીય વૃત્તિ પ્રવાહ એકતાનતા, બુદ્ધિનું એક પછી એક પ્રવાહ ત્યાં વધ. સજાતીય વૃત્તિ પ્રવાહ, સજાતીય વૃત્તિ સોહમ અથવા આ જ પ્રકારના બધા વિચારો ચાલતા હોય એના પરિણામે આત્માનું સ્વરૂપ ક્લિયર થતું જાય, ભ્રમ ખરતા જાય, પછી જ્ઞાન. એટલે એ માટે આ બહુ જરૂરી છે, શ્રવણ મનન નિધિધ્યાન થ્રી પ્રોંગ એટેક, ત્રણ એકી સાથેનો એટેક હોય છે. એટલે પણ આપણી ઉપાધિને પર્સનાલિટીને વાળવા માટે આ ત્રણેય જરૂરી છે. માત્ર શ્રવણ નહીં, માત્ર અમે તો સાંભળ એ ચાલે, વાર લાગે, પણ આ ત્રણ એકી સાથે થતા હોય ત્યારે જ્ઞાન થાય. પછી સ્વરૂહ સ આત્મા તત્વ, પછી આ બધા શાસ્ત્રોના જે વાક્યો છે તો છે જ,
પણ એનો અર્થ ક્યારે ખુલે? આ તો બધા રહસ્યમય વાક્યો છે, પોટન્ટ વાક્યો છે. પોટન્ટ એટલે એટલી બધી એમાં શક્તિ ભરેલી છે. કયા વાક્યો? સ આત્મા તત્વમસી. ઉદ્દાલક ઋષિ શ્વેતકેનું કે છે, એ તું સ આત્મા તત્વમસી, એ આત્મા તું છે, તું જે આત્મા છો, તત્વમ અસી, એની સમજ પડે. અસન્નેવસ ભવતી અસદ બ્રહ્મેતી વેદ છે. જે આત્મા નથી એવું માને છે, ક્યાં છે કઈ, એ એવો જ થઈ જાય. એને ક્યાંય શ્રદ્ધા ના બેસ. જે સબસ્ટન્સમાં જ માનતો નથી, કઈ છે જ નહીં, જગતનો કોઈ આધાર જ નથી, એ ક્યાં આધાર લેવા જશે, એ પણ એવો થઈ જાય. એમ કરીને આ બતાવે છે કે શ્રુતિના વાક્યોનો અર્થની અર્થ ક્યારે ખુલે, જ્યારે શ્રવણ મનન નિધિધ્યાસને ભરેલા હોય. પછી શું થાય? તત્ફલમ જની મરણ તરંગા પાર સંસાર સિંધુમ પ્રતર. બસ આવા મનથી, આવી બુદ્ધિથી, આ જની મરણથી, જની મરણ જેમાં મુખ્ય છે, આ સંસારનો મુખ્ય ઉર્મિઓ કયા છે? છ ઉર્મિ છે, જન્મ, મૃત્યુ, ભૂખ, તરસ, શોક અને દુઃખ, શોક ને મોહ. આ જે ઉર્મિઓ વાળો, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, આ બધા વાળો જે સતત એમાં આ પ્રકારના મોજાઓ જે ઉઠ્યા કરે છે, એવા સંસારને પાર થા, પાર કરવાનો ઉપાય શ્રવણ મનન નિધિધ્યાસન, એક એ ઉપાય બતાવ્યો. નહીં તો શું ચાલશે? જો આ નહીં કરે તો શું થશે? પુનરપી જનનમ, પુનરૂપી પુનરપી મરણમ ઇતિ રીત્યા, આવું ચાલ્યા જ કરશે. પુનરપી પુનરૂપી, જન્મ પછી મૃત્યુ, મૃત્યુ પછી જન્મ. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, જે જન્મે છે એનું મૃત્યુ નિશ્ચિત છે. ધ્રુવમ જન્મ મૃતસ્ય છે, જે મૃત્યુ પામે છે એનો પણ જન્મ નિશ્ચિત છે. નિશ્ચિત ધ્રુવમ ક્યારે? ધ્રુવમ ત્યારે જ હોય જ્યારે આ ખબર ના હોય. અને ધ્રુવમને અધ્રુવ બનાવવું હોય, ટૂંકમાં આ ચેઇન તોડવી હોય, એ કહેવા માંગે. પુનરપી જનનમ, પુનરપી મરણમ, પુનરપી જનની જઠરે શયનમ. આ જનની જઠર છોડશો નહીં, નહીતર બહુ ભયાનક વસ્તુ છે. કહ્યું ને આપણને કેટલા દુઃખ છે ત્યાં, ભયંકર દુઃખ છે, કારાવાસ છે, પેલું કાલા પાણી, કાલા પાણી જેવું છે ત્યાં, એટલા દુઃખ છે. એ તો ત્યારે જીવ હોય છે ને, એ ભગવાનને સતત પ્રાર્થના કરે, છોડાવ છોડાવ છોડાવ. કારણ કે તે વખતે એને બધું કહ્યું ને, કેટલાક છઠ્ઠા કે સાતમા મહિને એને બધી સ્મૃતિ થઈ જાય. 500 જન્મની સ્મૃતિ, એક એવું કહ્યું આપણને, ત્યારે એકી સાથે એટલા જન્મની એની સ્મૃતિ થઈ જાય છે કે મેં પહેલામાં આમ કર્યું હતું ને, ત્યાં આ સફર કર્યું હતું ને આ, એટલે ત્યારે પછી રીતસરની પ્રાર્થના કરે કે આમાંથી છોડાવો, હવે પાછું બહાર નીકળીને નહીં કંઈ કરું, બહાર નીકળી અને હવે નહીં હું કંઈ કરું. જ્યારે પેલો બાળકને પકડ્યો હોય ને, કરીશ ફરીથી તો મમ્મી ક્યારેય નહીં, જૂઠું બોલીશ જ નહીં ને, કોઈ દિવસ નહીં બોલું, બસ તારી સોગંદ નહીં બોલું. અને પાછો એમ ત્યારે ગર્ભમાં જીવ આવી પ્રાર્થના કરે છે, બીકોઝ ઇઝ અંડર ગોઈંગ ધ પેઇન, અને એની એની સ્મૃતિ છે. અને ચારે બાજુથી લાવા, કેટલું બધું દુઃખ છે, પણ બહાર નીકળીને ભગવાન બધું ભૂલાવડાવી દે છે, એટલે એ બધું ભૂલી જાય. ભૂલાવડાવે છે પેલું પેઇન, એ સંસ્કાર છે કે સફર કરું છું, તરત નથી ભૂલતો. એટલા માટે કહ્યું, તરત તો એક થોડા વખત તો એને બધું યાદ હોય છે, એટલે હસે છે, બધું યાદ કરીને રડે પણ છે, પછી ધીમે ધીમે ભૂલતો જાય છે. એટલે પારી એના એ મોહમાં પડી જાય છે. અને સંસાર એટલે કહ્યું કે હવે તને જયારે આ લાઈનમાં તું આવ્યો છે, ત્યારે આ સંસાર પાર કરી દે, ફરી ગાફેલ ના રહેતો, ફરી ગાફેલ ના રહીશ અને આને પાર કરી જા. આ બહુ ગેરંટી વાળું કામ નથી કે ના ના પછી કરીશું બીજા ભવે, જે કરવું એ કરી લે. એટલા માટે કહે છે કે
తరంగాపారం జనన మరణ తరంగాపారం సంసార సింధు ప్రతర ప్రతర కయు ప్రతర అంటే ప్రకర్షేణ తర બહુ સારી રીતે તરી જા ભાઈ. આ સારી રીતે તરવાનો માર્ગ અહીંયા જ છે. સારી રીતે તરવાનો માર્ગ બીજે નથી. એટલા માટે કહ્યું ને આપણે કે દેવતાઓ પણ આ મનુષ્ય જન્મની ઈર્ષ્યા કરે છે. એમને શું ભાઈ તકલીફ છે? તમારે તકલીફ શું છે? તમારે તો લીલા લહેર છે, તમારે કોઈ તકલીફ નથી ત્યાં, પણ ત્યાં નથી. એટલે સુખદેવજી પાસે એને સુખદેવજીને એમને વિનિમય કરવાનો પ્રારંભ કર્યો કે તમે અમને કથા આપો અને આ સુખદેવ અરે પેલા પરીક્ષિતને તમે અમૃત નો કુંભ આપી દો, અમે લઈ આવ્યા છીએ, તમે એમને પરીક્ષિતને આપી દો અને અમને કથા આપો. એટલે સુખદેવજી કે તમે મને સમજો જ છો? તમને મૂર્ખ સમજો છો? જાઓ, જતા રહો, નહીં આપું. કારણ કે તમારે લોકોને અમને જોડે બેસીને સાંભળવું નથી, સાંભળવાની ના નથી, પણ તમારે આ બધાઓ સાથે બેસીને સાંભળવું છે ને, એકલા અમને સંભળાવો. બાકી સાંભળી શક્યા હોત, એકલા પરીક્ષિતને જ આપવું એવો આગ્રહ નહોતો. બધા બહુ બેઠા હતા, પણ દેવતાઓને શું હતું કે ના, આમ બધાને જોડે નહીં. એટલે એમને એક્સચેન્જ કરવાની વાત કરી, પણ એમને પ્રાપ્ત છે નહીં. આ સાંભળવું હોય તો અહીંયા જ આવવું પડે. એટલા માટે કહે છે કે ભાઈ અહીંયા આવ્યો છે ત્યારે કામ કરી નાખ. હા જો એક સેકન્ડ. કારણ કે બીજી બધી જગ્યાએ આ પ્રકારની ઓપોર્ચ્યુનિટી, આ પ્રકારની તક નથી. જે ભોગ છે ઉપરના લોકમાં અને નીચેના લોકમાં યાતનાઓ છે, ક્યાંય પણ આ સગવડ નથી, ક્યાંય આ સગવડ છે નહીં. એટલા માટે કહે છે કે નહીંતર શું થશે ઇતિ રીત્યા બ્રહ્મ જ્ઞાન. નહીં તો શું વાંધો, તકલીફ આ ન કરીએ તો? કારણ કે તમને ન મળે તો શું થાય? તો કે છે બ્રહ્મ જ્ઞાન અલાભે, બ્રહ્મ જ્ઞાન નહીં મેળવી લેતું આ તો શું થશે? આવી રીતે તયા પ્રસજ્યમાન જન્મ મરણ રૂપ તરંગ વિશિષ્ટ અપાર. અવિરત તયા, આ સતત જ આવ ચાલશે. જન્મ મરણનો અવિરત તયા પ્રસજ્યમાન તરંગ, એક પછી એક મોજા જન્મ મૃત્યુના, દુઃખ શોક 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 મોહ જરા વ્યાધિ સતત ચાલ્યા કરશે. અપાર, જે મહાસાગર કેવો અપાર અફાટ હોય એમ આ જે ચાલશે કેવો અફાર, એક મોજું બીજું મોજું ત્રીજું મોજું. તમે મોજાને મહાસાગરમાં ક્યાં ગણવા જાઓ કે ચાલો અંત તો આવશે ને, આવવાનો? એ ક્યારે અંત આવે? મહાસાગરમાં મોજાવાનો અંત ક્યારે આવવાનો? ઇમ્પોસિબલ, શક્ય જ નથી. એટલે અત્યારે બુદ્ધિના પ્રસાદથી મનને નિયમનમાં કરીને શ્રવણ મનન નિધિધ્યાસનથી પ્રતર, આજે સિંધુને તું પાર કરી જા એવો ગુરુજી એને કહે છે. કઈ રીતે? તો કે છે પ્રકર્ષેણ તરે સદ્યો મુક્તિ આપનું હિ, સદ્યો મુક્તિ આ જન્મમાં જ મુક્તિ તું પ્રાપ્ત કરી લે આ જ્ઞાનથી. સતતમપી બ્રહ્મરૂપેણ સંસ્થ કૃતાર્થો ભવ, કર્તવ્યાંતર રહિતો ભવ. બ્રહ્મરૂપે સ્થિત થઈને જ્યાં તું બ્રહ્મ છે એવું જાણીશ તો જ કર્તવ્ય થાય. પણ હું કેવી રીતે જાઉ અને મારે હજાર કામ, હજાર મારા કર્તવ્ય, કામ કરતા પણ કર્તવ્ય, આ તવ્ય તવ્ય કરવાનું છે, નહીં ચાલે નહીં કરું તો મારા વગર કોણ કરશે? આ કર્તવ્ય વસ્તુ છે ને આપણા મનને બાંધી રાખે, એ બંધન છે મોટું, ન ચાલે. આત્માને કોઈ કર્તવ્ય જ નથી, આત્માને કર્તવ્ય નથી. જો એ સમયે આત્મા અસંગ છે, એકમાત્ર છે, કર્મથી રહિત છે, એને કઈ કર્તવ્ય ત્યાં છે જ નહીં. કરવું જોઈએ,
એ વસ્તુ મન ઉપર એક બહુ મોટો બોજ છે. હા જોજો, જ્યાં સુધી કામ બાકી હોય ને ત્યાં ઊંઘ ના આવે. આવે છે ઊંઘ? કામ બાકી હોય શું, બધાને જીવનમાં કામ, જન્મો ત્યારથી કામના કામ જ હોય છે. કેટલા કામ હોય, એ તો માત્ર થોડા વખત બાળકો નથી હોતા, એને તમે પૂછો ને તો એને બહુ કામ હોય. એને ઉઠીને પતંગ બાંધવાની હોય, ભમેડા કરવાના હોય, જે બધું હજાર વસ્તુ, એને બિચારાને બહુ કામ હોય છે. લેસનો આપ્યા હોય ને, કામના તો એન્ડ જ નથી. દીકરી પરણાવો, દીકરો પરણાવો, એના દીકરા પરણાવો, એને રાખો ને એને આમ કરો, આટલું આમ કરો, FD કરો, ફલાણું કરો, બધું આપણે કર્તવ્ય. એ મન ઉપર બોજ, બોજ છે. એ બોજથી બંધાઈ જઈએ આપણે, બોજથી લદાઈએ. કરવું એક વસ્તુ છે અને આ હું મને આ લાગુ પડે છે એ વસ્તુ અલગ છે. કરવું એ એ બોજ નથી. હા, કરવું એ બોજ નથી. કેમ? કારણ કે શરીર કરે છે, આત્મા નથી કરતો. આત્માને કોઈ કર્તવ્ય નથી. એ રૂપે તમે એ રીતે જાણીએ, એ આપણે જોયું ને, કર્મણી અકર્મય પશ્યેત, અકર્મણી છે કર્મય, એ રીતે કરો તો કોઈ તકલીફ જ નથી. ઇતિ ભગવાન કહ્યું, એવમ જ્ઞાત્વા, એવમ જ્ઞાત્વા કૃતમ કર્મ પૂર્વૈરપી મુમુક્ષુભિ. ભગવાને કહ્યું, આવું જાણીને કરતું, પૂર્વના લોકોએ આવી રીતે જ કરેલું છે. જનક, અશ્વપતિ આવા રાજાઓ થઈ ગયા, એમણે આવું જાણીને કરેલું. તું કર, શું જાણીને કે આત્મા નથી કરતો? આત્મા નથી કરતો, શરીર કરે છે, એમ જાણીને તું કર. અર્થાત એ કર્મનો બોજ તને નહીં લાગે અને એ કર્મથી પ્રાપ્ત થતું ફળ પણ તને નહીં આવે. એ જ્ઞાન હશે તો, પણ આ તો મારે કરવાનું છે, મારા વગર કોણ કરશે? આ નહીં, બસ આ જ્ઞાનથી તું મુક્ત થઈ જા. જ્ઞાનામૃતેન તૃપ્તસ્ય કૃતકૃતસ્ય યોગિનઃ નૈવ અસ્તિ કિંચિત કર્તવ્યમ. અસ્તિ છે ન સતત્વવિત. શું કે છે? અહીંયા કે છે કે નૈવ અસ્તિ કિંચિત કર્તવ્યમ, મારે કોઈ કર્તવ્ય નથી. હજી મારે કંઈક બાકી રહી ગયું. અસ્તિ ચેત, મારે બાકી રહી ગયું છે, આટલું બાકી રહી ગયું, આટલી આટલી યાદી, આપણે જીવનની યાદી બનાવીએ ને, આટલું આટલું કરવાનું છે. દિવસની કાર્યસૂચિ બનાવીએ, 5 વાગે ઉઠવાનું, પછી પૂજા, પછી આમ, પછી 10:30 ક્લાસ, પછી આ, પછી આ, પછી આ, પછી આ, પછી આ, પછી શોપિંગ, પછી ફલાણું, ઢીકણું, પૂછડું, જર્ની લિસ્ટ બનાવી, ફલાણ મળવાનું હોય, આની મીટિંગ હોય, આની અપોઇન્ટમેન્ટ હોય, આવી યાદીઓ, એમાં બાકી રહી ગયું. અસ્તિ ચેત ન સ તત્વવિત. એ તત્વવિત નથી, તત્વનો જાણનારો નથી. જો તત્વવિતની બાકી રહી જાય, આટલું બાકી રહી ગયું, તો એ જાણનારો નથી, તત્વનો જાણનારો નથી. તત્વના જાણનારાને એ મિનિટે એનું શરીર પડી જાય તો એને એવું પશ્ચાતાપ ના હોય, કે એવો મનમાં એવો વૃત્તિ ના જન્મે, કે પેલું તો બાકી રહી ગયું, પેલાને આપવાનું તો બાકી રહી ગયું, પેલું આટલું બાકી. બાકી રહી ગયું અર્થાત હું કરનારો છું, મારે મેળવવાનું હતું, કંઈ પણ બાકી રહી ગયું. એટલે ભગવાને કહ્યું ને 15મા અધ્યાયમાં, એતદ બુદ્ધવા બુદ્ધિમાન સ્યાત કૃતકૃત્યશ્ચ ભારત. આ જાણે એમ શું, એતદ બુદ્ધવા બુદ્ધિમાન સ્યાત, આ જાણીને, એતદ બુદ્ધવા બુદ્ધિમાન, બુદ્ધિમાન ખરેખર આપણે કોઈને બુદ્ધિમાન ક્યારે કહી શકીએ? આ જ્ઞાન હોય તો બુદ્ધિમાન સ્યાત કૃતકૃત્યશ્ચ ભારત. તું શું બની જઈશ? આપણને એવું હોય ને, બસ મને એવો સંતોષ જન્મે કે કાંઈ બાકી નથી. એ કાંઈ બાકી નથી એવો સંતોષ આ જ્ઞાનથી જ જન્મશે, બાકી કશાયથી નહીં જન્મે, ન જન્મે. આ જાણવું જોઈએ, હા, નહીતર આપણને એમ થયા કરે કે બસ આટલું કરી લો, આટલું અને આપી દઉં, દીકરાઓને આટલું આપી દઉં, દીકરીઓને આટલું આપી દઉં, ફલાણાને આટલું કરી દઉં, આટલું. આને તો કોઈ એન્ડ જ નથી, આનો એન્ડ જ નથી. જેટલું થાય એટલું કરો, એની ના જ નથી, પણ આ વસ્તુનો એન્ડ જ નથી. ભગવાન કરાવડાવે એટલું કરવાનું,
પણ અંદરથી એવું ના રાખવું કે આ હું કરું છું ને મારે આ બાકી છે ને બાકી છે. અસ્તિ છે કર્તવ્ય ન સ તત્વવિદ, એ તત્વવિદ છે નહીં એવું કહ્યું. એતાવત આ ગ્રંથેના, અહીં સુધી શું વાત કરી, અહીં સુધીના ગ્રંથ સુધી, એ અહીં સુધીના ગ્રંથ સુધી એટલે તમને કહું ક્યાંથી શરૂ કર્યું હતું, અસ્તિ કશ્ચિત સ્વયં એટલે એ શ્લોક, હા 127માં શ્લોક, 127માં શ્લોક થી અહીં સુધીનો 138, હા એટલે લગભગ 10 અહીં સુધીના શ્લોકથી સિવા શેની વાત કરી, ઇતિ આરભ્ય એકાદશ બિહિ શ્લોકૈહિ પરમઃ કા આત્મા. આ 11 શ્લોકમાં કયા પ્રશ્નનો જવાબ આપ્યો, પેલા એ 7 પ્રશ્નો પૂછેલા છે, કો નામ બંધ કથમેશ આગત, પછી એમાં એક પ્રશ્ન છે પરમઃ કા આત્મા, આત્મા શું છે એનો જવાબ આપે ગયો. આત્મા બંધનો જવાબ આપ્યો, પછી બીજા બી એક જવાબ આપ્યો, અનાત્મા કો નામ બંધ કથમેશ આગત, અનાત્મા શું એ કયા ક્યાં ગયો એ પ્રશ્ન, ચાલો પાછો કહો 51 ને, હા એ બધું યાદ રાખવું પડે હા ભાઈ, કારણ કે આ બધા જવાબો એને આ બધા જવાબ છે પણ પ્રશ્ન શું છે એ આપણે સતત યાદ જ રાખવાનો. હા કો નામ બંધ કથમેશ આગત, જો એ બંધન શું છે, ક્યાંથી આવ્યું છે, કથમ પ્રતિષ્ઠા હશે એની પ્રતિષ્ઠા શેમાં છે, કથમ વિમોક્ષ એમાંથી મુક્ત કેવી રીતે થાય, કોસો અનાત્મા એ જવાબ અપાઈ ગયો. પછી કયો આપી રહ્યા આ 11 શ્લોકમાં શેનો જવાબ આપ્યો, પરમઃ ક આત્મા, આત્મા પરમાત્મા શું છે એ જવાબ આપ્યો. અહીં તયોહ વિવેક, એનો વિવેક શું, ટૂંકમાં 7 પ્રશ્નો પૂછ્યા છે, એક પછી એક એના જવાબ આપતા જાય છે એટલે એ જવાબ અપાઈ ગયો. ઇતિ અસ્ય પ્રશ્નસ્ય ઉત્તરમ ઉક્ત્વા, હવે શેનો આપે છે, કો નામ બંધ ઇતિ શિષ્યસ્ય પ્રથમ પ્રશ્નસ્ય, હવે પહેલા પ્રશ્નનો જવાબ હવે શરૂ થશે, કો નામ બંધ એનો જવાબ હવે શરૂ થાય છે, અનાત્મા શું અને આત્મા શું એનો જવાબ આપી દીધો. કયો જવાબ આપ્યા, કોસો અનાત્મા, અનાત્માની સમજ આપી, અને પરમઃ ક આત્મા, અને એ દ્વારા બંનેનો વિવેક કોને કહેવાય એ પણ સમજાવ્યું. હવે કયો જવાબ આપે છે, કો નામ બંધ, આ બંધન શું ચીજ છે એ વસ્તુ બહુ સરસ રીતે હવે આ બંધનની આપણને વ્યાખ્યા કરે છે. અત્ર અનાત્મની ઇત્યાદિના દ્વાભ્યામ, બે શ્લોકમાં આ અનાત્મારે બંધન શું છે એ વસ્તુની સમજ આપે છે બે શ્લોકમાં. અત્રાનાત્મ્યનહમિતિ મતિર્બંધ એષોસ્ય પુંસઃ, પ્રાપ્તો જ્ઞાનાજ્જનન મરણ ક્લેશ સંપાત હેતુઃ. યેનૈવાયં વપુરિતમસત સત્યમિત્યાત્મબુદ્ધ્યા, પુષ્યત્યુક્ષત્યવતિ વિષયૈસ્તંતુભિઃ કોશકૃદ્વત, પુષ્યત્યુક્ષત્યવતિ વિષયૈસ્તંતુભિઃ કોશકૃદ્વત. તો શું કહે છે, અત્ર આપણે જોઈએ, અત્ર અનાત્મની અહમિતિ મતિહી બંધ, અત્ર એટલે જે આત્મા આ બધાથી ભિન્ન છે, જેનો પરમઃ ક આત્મામાં જેની સરસ ચર્ચા કરવામાં આવી, એવા આત્મા આવો હોવા છતાં અનાત્મામાં અહમ મતિ એ બંધ, બંધની આટલી જ વ્યાખ્યા કરે કે અનાત્મની આત્મમતિ ઇતિ બંધ, અનાત્મની અહમિતિ મતિહી બંધ, અનાત્માને અહમ ગણવો બંધ, બસ આ જ બંધનનું કારણ છે. એશ અસ્ય પુંસઃ, આ પુરુષ માટે આ જ બંધન છે. ક્યાંથી આવ્યું ભાઈ આવું, ક્યારથી શરૂ થયું આવું, અનાત્માને આત્મા મેં કેમ શેના કારણે કહ્યું, તો કે પ્રાપ્ત અજ્ઞાનાત,
અજ્ઞાન ને કારણે પ્રાપ્ત થયેલું કારણ તો છે, કારણ વગર નથી થયું. અને શું કારણ છે એમ, કારણ પછીને કારણે આવું થયું, આપણે કેમ શું થયું, શું કારણ શું છે આનું, તો અહીંયા કારણ શું છે? અજ્ઞાન. જીવનમાં આ બંધન નું હેતુ છે અજ્ઞાન. આ અજ્ઞાન છે. અને જેવું કારણ હોય ને એવું તમારે ઉપાય કરવાનો. કારણ અજ્ઞાન છે, અને અજ્ઞાન રૂપી કારણ હોય એ બીજા કશાથી ન જાય, માત્ર ને માત્ર જ્ઞાનથી જાય. અજ્ઞાન રૂપી કારણ કર્મથી નહીં દૂર થાય, અજ્ઞાન રૂપી કારણ તપશ્ચર્યાથી નહીં દૂર થાય, અજ્ઞાન રૂપી કારણ કશાથી નહીં, યોગ કશાથી નહીં દૂર થાય. જેમ અંધકાર હોય, એ અંધકાર હોય ને તમે પાણી લઈ આવો તો પાણીથી અંધકાર દૂર ના થાય, પંખા નાખવા માંડો એનાથી ના દૂર થાય. અંધકાર માત્ર અંધકારમાં કૂદકા મારવા માંડો તો અંધકાર દૂર ના જાય, નાના હું તપશ્ચર્યા કરું અંધકાર દૂર નહીં થાય, માત્ર ને માત્ર પ્રકાશથી. બીજું બધું કદાચ સહકારી કારણ બને, પણ મુખ્ય કારણ કયું બને? માત્ર પ્રકાશ. જેમ ખીચડી બનાવવા માટે માત્ર અગ્નિ જોઈએ, મુખ્ય કારણ એ છે. દાળ, ચોખા, પાણી, મીઠું, હળદર, મસાલા, એ બધું સહકારી કારણ, પણ મુખ્ય એ બધું જ હોય અને અગ્નિ જ ના હોય, કોઈ દિવસ ખીચડી ના પાકે. બધું જ હોય, એમાંનું એકાદું ના હોય. એકલા મૂકો કે દાળ હોય તોય ચાલે, એકલા ચોખા હોય તોય ચાલે, પાણી ઓરડું ઓછું હોય તો ચાલે, મીઠું ના હોય તો ચાલે, મસાલો ના હોય તો ચાલે, પણ શું ના હોય તો ન ચાલે? અગ્નિ. મુખ્ય કારણ એ છે. એમ અહીં પ્રાપ્ત અજ્ઞાનાત, અજ્ઞાનથી આ પ્રાપ્ત થાય. આ અનાત્મામાં, અનાત્મા હું છું એવી મતિ, એ જે બંધન છે, એ જે આ જીવને પ્રાપ્ત થયું છે એનું કારણ છે અજ્ઞાત. અને એ શું કરે છે ભાઈ? કર્યું શું એને અત્યાર સુધી આ અજ્ઞાને? એ જ તપાસ કરો, એને કર્યું શું? તો કે છે, જનન મરણ ક્લેશ સંપાત હેતુ. એણે આપણને આ જન્મ મૃત્યુ અને બીજા અસંખ્ય ક્લેશ રૂપી મહાસાગરમાં ડૂબોડી દીધા. જનન મરણ રૂપી આ ઉદરમાં જ્યાં આવા સતત બધા મોજાઓ આવ્યા કરે છે એમાં આપણે ડૂબી જઈએ છીએ, સતત એમાં નાખી દીધા. યે નૈવ અયમ, એને કારણે બીજું શું થાય છે? યે નૈવ અયમ વપુઃ ઇદમ અસત સત્યમિતિ. અહા, આને કારણે જ આ માણસ શું કરે છે? આ વપુ જે અસત છે, આ શરીર જે અસત છે એને સાચું માનીને ચાલે છે. અસત ઇતિ આત્મબુદ્ધ્યા. આ વપુ જે ઇદમ છે, અસત છે, એને સાચું માની અને શું કરે છે? આ જ હું છું. અસતને અહમ માની અને એની પુષ્યતી, એને ખવડાવે, પીવડાવે, ઉછેર કરે, રક્ષણ કરે. પુષ્યતી ઉક્ષતી, ઉક્ષતી એટલે એને સંભાળ લે, અવતી પ્રોટેક્ટ કરે. શેનાથી? વિષયેહી. શું? વિષયોથી એને સંભાળ લે. કોની જેમ? તંતુબિહી કોષક, એને ખબર નથી આ શું છે. તંતુબિહી કોષકૃત વત, જેમ પેલો સિલ્ક વોર્મ ને શું કહીએ, ના કરોડિયો નહીં, સિલ્ક વોર્મ કોશેટો બી નહીં, જેમાં પેલો રેશમનો કીડો, રેશમનો કીડો હોય ને એ પોતાનું રક્ષણ કરવા માટે જ, હા, પોતાના રક્ષણ માટે પોતાની લાળમાંથી એ શું કરે, એ જે જીવ હોય છે ને એ પોતાના રક્ષણ માટે પોતાના જ સલાઈવામાંથી આજુબાજુ ઝાડું બનાવે. એને એમ કે, હા કોશેટો, એને એમ કે મારું આમાં આમાં રક્ષણ થશે, પણ એને ખબર નથી આમાં આમાં એમાં જ એમ મરી જશે, એમાંથી નીકળી નહીં શકે. અને એ જ જે રક્ષણ માટે બનાવ્યું છે એ જ એના મૃત્યુનું કારણ બને છે. એમ અને સંભાળ, આડ પંપાળ, એ તો બધું ઠીક છે. સાદું સાદું તો ઠીક છે, સાદી સાદી સંભાળ લેવી ખબર, એ તો બધું જરૂરી છે, કારણ કે આ ધર્મનું માધ્યમ છે એટલે એ થોડું જરૂરી છે. પણ એવું માનવું કે આ મારું રક્ષણ કરશે એ નથી બનવાનું, એ જ બધા મુખ્ય એન્ડનું કારણ બને છે.
એ કહે છે. એટલે મુખ્ય અહીંયા કઈ વસ્તુ કહેવામાં આવી, આમાં અહમ મતિ ઇતિ બંધ. એક બે શ્લોકમાં પેલા આની વ્યાખ્યા કરી કે આમાં અહમ મતિ એ બંધ છે. આવતા વખતે આનો વિસ્તાર કરી. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં. સૂત્રભાષ્યકૃતૌ વંદే ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને. વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ.